હેલો ફ્રેન્ડ્સ, મેં દિવાળીના નાસ્તા માટે શક્કરપારા બનાવ્યા છે. શક્કરપારા બનાવવા માટે 1 કપ સોજી, 1 કપ ઘઉંનો કરકરો લોટ અને 1 કપ મેંદો લઈ લીધો છે અને 1 કપ ચોખાનો લોટ લઈ લીધો છે. બધા લોટ મિક્સ થઈ જાય પછી આપણે એમાં 1 ચમચી મીઠું નાખવાનું છે અને 2 ચમચી તેલનું મોણ આપવાનું છે. હવે આપણે આ બધું મસળીને મિક્સ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે મેં અહીંયા ખાંડનું પાણી કરી લીધું છે. 2 મોટી ચમચી ખાંડ નાખી અને એને ઓગાળી લીધી છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને કડક એવો લોટ બાંધવાનો છે. કડક લોટ બંધાઈ જાય પછી આપણે એની જાડી રોટલી વણી અને એને આ રીતે કોઈ પણ શેપમાં આપણે એને કટ કરી લેવાના છે અને હવે આપણે એને તળી લઈએ. તેલ ગરમ થઈ જાય પછી જેટલા સમય એટલા આપણે એમાં ઉમેરી દેવાના છે અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. આ રીતે બનાવશો તો બિસ્કિટ જેવા સોફ્ટ અને કુરકુરા થશે. મેં તો બનાવી લીધા, તમે બનાવ્યા કે નહીં જરૂરથી કહેજો. અને ના બનાવ્યા હોય તો બનાવજો જરૂરથી, હું કાંઈ નહીં મોકલાવું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.